દેખાય છે અહીંયાથી એકદમ. ઘણા લોકો પણ અહીંયા આવે છે સેલ્ફી અને પોતપોતાના વિડીયો બનાવે છે. તમે જોઈ શકો છો ગીરા યુટર્ન. સુંદર બ્યુટીફુલ નજારો તમે જોઈ શકો છો. તમે પણ આવો વિઝિટ માટે ગિરમાલ વોટરફોલ. બહુ સુંદર નજારો. સરસ મજાનું છે. બોટ બી જરૂર કરજો. વરસાદ નથી સારું. રસ્તો બંધ થઈ જાય વરસાદ સુંદર મજાનું દ્રશ્યો નિહાળવાનો મળશે. વરસાદ નથી ચા નાસ્તા માટે મકાઈ છે, ખીરા છે, બિસ્કિટ, મેગી વગેરે મળી જશે અહીંયા. આ રીતના અહીંયા લોકેશન છે. પાર્કિંગની સુવિધા પણ છે. પાર્કિંગના 50 રૂપિયા લે છે અહીંયા. તો તમે જોઈ શકો છો ખુલ્લી જગ્યા છે.